નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહુલ અને તમે જોઈ રહ્યા છો ઓનલી ઓફિસર. મિત્રો, આજે વાત કરવાની છે 28 સપ્ટેમ્બરનું જેટલું પણ કરંટ અફેર્સ બને છે તેની વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરવાનું છું. તો મેક શ્યોર કે વિડીયો તમે લાસ્ટ તક જોતા રહો અને મારા નવા દર્શક મિત્રોને જણાવવાનું કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આ સબસ્ક્રાઇબના લાલ બટનને ક્લિક કરો અને બાજુના ઘંટી બટનને દબાવો, જેથી સવારના 5 વાગે કરંટ અફેર્સના વિડીયો તમને તમારા મોબાઈલ ઉપર મળી રહે. તો આજનો વિડીયો મિત્રો સ્ટાર્ટ કરી વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. તો મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન આ છે કે તાજેતરમાં ભારત અને કયા કયા દેશ વચ્ચે માલાબાર નૌસેના યુદ્ધ અભ્યાસનું તાજેતરમાં આયોજન થયું છે? તો ભારત અને કયા દેશ વચ્ચે? તો જાપાન અને અમેરિકા અને ભારત, આ 3 દેશો વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું છે. તે યુદ્ધ અભ્યાસનું નામ શું છે? તો માલાબાર નૌસેના યુદ્ધ અભ્યાસનું આયોજન થયું છે. કઈ જગ્યાએ? તો જાપાન દેશમાં. કઈ તારીખથી શરૂ થયું છે આ યુદ્ધ અભ્યાસ? તો 26 સપ્ટેમ્બરથી 4 ઓક્ટોબર સુધી આ ચાલશે. 3 દેશનું માલાબાર નૌસેના યુદ્ધ અભ્યાસ. તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ છે માલાબાર નૌસેના યુદ્ધ અભ્યાસ. તાજેતરમાં ભારત, જાપાન અને અમેરિકા દેશ વચ્ચે તાજેતરમાં શરૂ થઈ ગયું છે, જાપાન દેશમાં મિત્રો. તો એટલું વસ્તુ મિત્રો તમને આ પ્રશ્નમાંથી તમને ખબર હોવી જોઈએ. હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ 2019નું આયોજન કઈ તારીખથી થશે? તો જવાબ છે મિત્રો 5 નવેમ્બરથી 8 નવેમ્બરમાં આનું આયોજન થવાનું છે. ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલનું આયોજન મિત્રો કઈ જગ્યાએ થશે? તો ભારતમાં થવાનું છે, કોલકાતામાં. અને આ 5મું સંસ્કરણ છે તાજેતરમાં 2019માં થવાનું છે નવેમ્બર મહિનામાં. અને 2019ની થીમ શું રહેશે આ ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલની? તો તેની થીમ છે મિત્રો રિઝાઇન ઇન્ડિયા, રિસર્ચ એન્ડ ઇનોવેશન એન્ડ સાયન્સ એમ્પાવરિંગ ધ નેશન. 2019ની થીમ છે. અને એને ગુજરાતીમાં શું કહેવામાં આવે મિત્રો આને? તો ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન ફેસ્ટિવલનું આયોજન ક્યારે થવાનું છે? તાજેતરમાં 2019માં મિત્રો. તો તેનું આયોજન થવાનું છે 5 નવેમ્બરથી 8 નવેમ્બર સુધી મિત્રો. હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં વેણુ માધવનું નિધન થયું છે, તે કોણ હતા? તો જવાબ છે મિત્રો એક એક્ટર હતા આ વેણુ માધવ મિત્રો. તમે ટીવી સ્ક્રીન ઉપર મિત્રો જોઈ રહ્યા છો, તેલુગુ મૂવીના સૌથી બેસ્ટ એક્ટર હતો, કોમેડિયન માનવામાં આવતા હતા આ વેણુ માધવને. તેનું તાજેતરમાં નિધન થયું છે 39 વર્ષના ઉંમરે મિત્રો. કઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના છે આ વેણુ માધવ? તો તેલુગુ મૂવીના મિત્રો. અને તેનું જન્મસ્થળ છે તેલંગાણામાં થયું છે. એક્ટર હતા અને એક બેસ્ટ કોમેડિયન હતા. મને તો બહુ ફેમસ છે મારી માટે તો આ, કેમ કે તે સાઉથના મૂવીમાં સૌથી વધારે મૂવીમાં જોવા મળે છે વેણુ માધવ મિત્રો. તેનું તાજેતરમાં નિધન થયું છે 39 વર્ષની ઉંમરે, સૌથી નાની ઉંમરે મિત્રો. છેલ્લી મૂવી કઈ હતી આ વેણુ માધવની મિત્રો? તો તેની છેલ્લી મૂવી હતી રુદ્રમાં દેવીમાં તેણે કામ કરેલું હતું. અને તાજેતરમાં 2019માં 2 દિવસ પહેલા વેણુ માધવનું નિધન થયું છે મિત્રો. હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે, બહુ સિમ્પલ છે આપણી કોમ્પિટિટિવ એક્ઝામ માટે, ગુજરાત લેવલની કોમ્પિટિટિવ એક્ઝામ માટે આ પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે. જીપીએસસી ક્લાસ 1, 2, 3, 4 ની તમે તૈયારી કરતા હશો અથવા તો તાજેતરમાં જે બિન સચિવાલયની એક્ઝામ આવવાની છે તેમાં આ પ્રશ્ન જરૂરથી પૂછાશે. તો કોઈ સેપરેટ પેજમાં લખી લેજો. તો શું છે મિત્રો પ્રશ્ન? તો તાજેતરમાં કોના નામ પરથી રાષ્ટ્રીય એકતા માટે સર્વોચ્ચ નાગરિક સન્માન આપવાની તાજેતરમાં ઘોષણા કરી દીધી છે, જાહેરાત કરી છે કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો? તો કોના નામ ઉપરથી? તો આપણા સરદાર વલ્લભભાઈ પટેલના નામ ઉપરથી દર વર્ષે હવેથી અપાશે રાષ્ટ્રીય એકતા સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવશે પૂરા ભારતભરમાં મિત્રો. હવે કોને જાહેરાત કરી છે? તો કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો. અને ઇંગ્લિશમાં શું કહેવાય આ સર્વોચ્ચ નાગરિક સન્માનને? તો સરદાર પટેલ નેશનલ યુનિટી એવોર્ડ તરીકે ઓળખાય છે આ ઇંગ્લિશમાં મિત્રો. અને એવોર્ડ દર વર્ષે અપાશે, પણ કેટલા વ્યક્તિઓને? તો દર વર્ષે અપાશે આ વાત સાચી, પણ 3 વ્યક્તિને જ ખાલી આપવામાં આવશે આ રાષ્ટ્રીય એકતા સર્વોચ્ચ નાગરિક સન્માન. જેવી રીતના ભારત રત્નમાં પણ આપવામાં આવે છે એક વર્ષમાં 3 વ્યક્તિઓને જ આપવામાં આવે. તે પ્રકારનું સરદાર વલ્લભભાઈ પટેલને જે આ સન્માન મળશે તે વર્ષમાં 3 વ્યક્તિઓને જ આપવામાં આવશે. અને આમાં કોઈ પણ ઇનામની રાશિ મળશે નહીં, કોઈ પણ પૈસા મળશે નહીં, આ એવોર્ડ મળશે તેને મિત્રો. હવે એવોર્ડની મિત્રો વાત કરી છે સરદાર વલ્લભભાઈ પટેલની રાષ્ટ્રીય એકતા સર્વોચ્ચ નાગરિક સન્માનની. તો તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ છે આપણા ગુજરાતમાં બનેલું નર્મદા જિલ્લામાં સાધુબેટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી. અને એને ધ્યાનમાં રાખીને સરદાર વલ્લભભાઈ પટેલનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવશે દર વર્ષે, એવી જાહેરાત કરી છે કેન્દ્ર સરકાર દ્વારા. તો સર્વોચ્ચ સન્માનની મિત્રો વાત કરી છે. તો તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ પ્રકારનું સર્વોચ્ચ સન્માન રહેવાનું છે, દર વર્ષે મળશે ટોટલ 3 વ્યક્તિઓને. તેની લંબાઈ શું છે આ સર્વોચ્ચ નાગરિક સન્માનની એ પૂછી લે થોડું ડિટેલમાં. જો તમે ક્લાસ 1, 2, 3 તૈયારી કરતા હશો તો તેની લંબાઈ છે 6 સેન્ટીમીટર, પહોળાઈ છે 2 થી 6 સેન્ટીમીટર,
મોટું છે આ સન્માન 4 મિલીમીટરનું મિત્રો અને ચાંદી અને સોનાથી મળેલું હશે આ રાષ્ટ્રીય એકતા સર્વોચ્ચ નાગરિક સન્માન મિત્રો અને આપાશે ક્યારે દર વર્ષે તો રાષ્ટ્રીય એકતા દિવસે જે ક્યારે ઉજવાય છે તો સરદાર પટેલની જન્મજયંતિ 31 ઓક્ટોબરના દિવસે દર વર્ષે આપવામાં આવશે આ સન્માન મિત્રો તો એટલું વસ્તુ મિત્રો તમને આ પ્રશ્નમાંથી તમને ખબર હોવી જોઈએ હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં વર્લ્ડ મેરીટાઈમ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો મિત્રો તો 26 સપ્ટેમ્બરના રોજ મિત્રો અને ગુજરાતીમાં શું કહેવામાં આવે તો વિશ્વ દરિયાઈ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો તો 26 સપ્ટેમ્બરના રોજ મિત્રો ઉજવે કોણ છે આ દિવસ તો યુનાઇટેડ નેશન દ્વારા મતલબ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઉજવાય છે મિત્રો વાત કરી છે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઉજવાય છે દિવસ તો સંયુક્ત રાષ્ટ્ર છે તો તેનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે તો ન્યુયોર્કમાં આવેલું છે તેનું હેડક્વાર્ટર તેની સ્થાપના ક્યારે થયેલી તો 24 ઓક્ટોબર 1945ના રોજ તેની સ્થાપના થયેલી છે મિત્રો તાજેતરમાં સેક્રેટરી જનરલ કોણ છે યુનાઇટેડ નેશનના તો એન્ટોનિયો ગુટેરેસ છે મિત્રો અને 2019ની થીમ શું રહી છે આ વર્લ્ડ મેરીટાઈમ દિવસની તો 2019ની થીમ છે મિત્રો એમ્પાવરિંગ વુમન ઇન ધ મેરીટાઈમ કોમ્યુનિટી 2019ની થીમ છે મિત્રો તો એટલું વસ્તુ મિત્રો તમને આ પ્રશ્નમાંથી તમને ખબર હોવી જોઈએ હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં T20 ટીમ રેન્કિંગમાં કયો દેશ પ્રથમ નંબર ઉપર રહ્યો છે તો તાજેતરમાં એક રેન્કિંગ બહાર પડેલી છે તેમાં T20 રેન્કિંગ ટીમમાં કયો દેશ પ્રથમ નંબર પર રહ્યો છે મિત્રો તો પાકિસ્તાન દેશ નંબર 1 રહ્યો છે આ ટીમ રેન્કિંગમાં મિત્રો બીજા નંબર પર રહ્યો છે ઇંગ્લેન્ડ ત્રીજા નંબર પર રહ્યો છે દક્ષિણ આફ્રિકા અને આપણો દેશ રહ્યો છે આ રેન્કિંગમાં ચોથા નંબર ઉપર મિત્રો મિત્રો વાત રહી છે પાકિસ્તાનની તો અત્યાર સુધીમાં આપણે નેગેટિવ વસ્તુ પર ચર્ચા કરી છે પાકિસ્તાન રિલેટેડ તો થોડીક સારી વસ્તુ પણ બનાવે છે તો સારી વસ્તુ માટે કોણ પ્રખ્યાત છે પાકિસ્તાન તો સારા પોઈન્ટ શું છે પાકિસ્તાન રિલેટેડ તેની વિશે થોડુંક ફેક્ટ જાણી લઈએ તો પાકિસ્તાન છે તો દુનિયામાં સૌથી વધારે હાથથી બનેલા ફૂટબોલ પાકિસ્તાનમાં બનેલ છે દુનિયામાં સૌથી વધારે 60 થી 70% જે ફૂટબોલ રમાય છે મિત્રો ટીમમાં તે આ પાકિસ્તાનમાં સૌથી મોટી ફેક્ટરી છે સૌથી મોટું માર્કેટ છે પાકિસ્તાનમાં મિત્રો વિશ્વનો પ્રથમ દેશ છે પાકિસ્તાન જેણે પરમાણુ ઉર્જા શક્તિ પ્રાપ્ત કરી છે એકમાત્ર દેશ મુસ્લિમ પ્રથમ દેશ હતો જેણે પરમાણુ ઉર્જા શક્તિ પ્રાપ્ત કરેલી હતી ત્યારબાદ પાકિસ્તાનમાં 2 વ્યક્તિઓને નોબેલ પુરસ્કાર મળેલા છે ખાલી તો કયા તો 2 વ્યક્તિઓને મળેલા છે તેના નામ શું છે તો એક તો છે મલાલા યુસુફઝાઈ જેને શાંતિ માટે એવોર્ડ મળેલો હતો તેને 2014માં અને બીજા છે ભૌતિક વિજ્ઞાન શાસ્ત્રી હતા અબ્દુસ સલામ જેને 1979માં મળેલો હતો તો પાકિસ્તાનના ખાલી 2 વ્યક્તિઓને નોબેલ પુરસ્કાર મળેલો છે તો કોમ્પિટિટિવ એક્ઝામમાં મિત્રો પૂછી લે કે પાકિસ્તાનના ટોટલ કેટલા તો 2 વ્યક્તિઓને કયા તો તમે ટીવી સ્ક્રીન ઉપર આ બંનેના નામ જોઈ રહ્યા છો આ બંને વ્યક્તિઓને નોબેલ પુરસ્કાર મળેલા છે તો એટલું વસ્તુ મિત્રો તમને આ પ્રશ્નમાંથી તમને ખબર હોવી જોઈએ હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં દુનિયાનું સૌથી મોટું ઊંટ હોસ્પિટલ કઈ દુનિયામાં અથવા તો કયા દેશમાં બનેલું છે તો તાજેતરમાં દુબઈ દેશમાં તાજેતરમાં દુનિયાનું સૌપ્રથમ ઊંટ માટે હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે તમે ટીવી સ્ક્રીન ઉપર મિત્રો જોઈ રહ્યા છો આ છે ઊંટ દુબઈમાં સૌથી વધારે ઊંટ જોવા મળે છે અને ઊંટની તકલીફને ધ્યાનમાં રાખીને દુબઈ સરકાર દ્વારા તાજેતરમાં જાહેરાત કરી છે તે ઊંટ માટે સૌથી પ્રથમ દુનિયામાં જો કોઈ દેશમાં બનેલું હોય ઊંટ માટે હોસ્પિટલ તો સૌપ્રથમ વાર દુબઈમાં બનેલું છે મિત્રો તો દુબઈની મિત્રો વાત કરી છે તો દુબઈમાં એકમાત્ર એવી ફેસિલિટી છે જે દુબઈના પોલીસ હોય છે મિત્રો તે ફરારી અને લેમ્બોર્ગિની કાર વાપરે છે પૂરી દુનિયામાં એકમાત્ર જે લક્ઝરીઝ પોલીસ માનવામાં આવે છે હાઈફાઈ પોલીસ ત્યાં ફરારી અને લેમ્બોર્ગિની કાર વાપરે છે જેની કરોડોની કિંમત હોય છે આ કારની મિત્રો અને બુર્જ ખલીફા કઈ જગ્યાએ આવેલું છે મિત્રો એ પણ યાદ રાખો તો બુર્જ ખલીફા આવેલું છે દુબઈમાં મિત્રો હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં ગુજરાતમાં સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ કાર્યક્રમનું આયોજન કઈ જગ્યાએ થયું છે તો જવાબ છે મિત્રો ગાંધીનગરમાં તાજેતરમાં આયોજન થયું છે આ સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ કાર્યક્રમનું મિત્રો કઈ જગ્યાએ આયોજન થયું છે તો ગાંધીનગરનો મિત્રો આનો ફાયદો શું થશે આ સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ કાર્યક્રમનું મિત્રો તો આનો ફાયદો થવાનો છે કે સામાન્ય જનતા પોતાના પ્રોબ્લેમ મતલબ પ્રદૂષણ ધમકી ગંદકી અધિકારોનો ભંગ કરતા કોઈ વ્યક્તિઓ વિશે ફરિયાદ નોંધાવી શકે છે આ સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ કાર્યક્રમમાં મિત્રો આ તાજેતરમાં મહેસૂલ મંત્રી કોણ છે આપણા ગુજરાતના તો કૌશિકભાઈ પટેલ મિત્રો આમાં તમે ઓનલાઈન તમારી કમ્પ્લેન નોંધાવી શકો છો અને સરકાર સુધી તમારી વાત પહોંચાડી શકો જે કોઈ પ્રકારના જે સરકારી કામકાજોમાં તમને જો કોઈ પ્રકારની પ્રોબ્લેમ લાગે તો આ સ્વાગત ઓનલાઈન જન ફરિયાદમાં તમે કમ્પ્લેન કરીને તેની સામે કેસ કરી શકો છો મિત્રો તેવી તાજેતરમાં જાહેરાત કરી છે ગાંધીનગર દ્વારા આનું કાર્યક્રમનું આયોજન થયું હતું મિત્રો હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં ગુજરાતમાં કુલ કેટલા સ્થળોને
વર્લ્ડ ટુરિઝમ મેપમાં પ્રથમ સ્થાન મળ્યું છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ગુજરાત લેવલની કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવશે આવનારા ટાઈમમાં, કે ગુજરાતમાં સૌથી વધારે ટુરિઝમ મતલબ વિદેશમાંથી લોકો અથવા તો બહારના રાજ્યોમાંથી સૌથી વધારે લોકો કયા કયા સ્થળ ઉપર આવે છે? તો ગુજરાતના સૌથી મહત્વના 5 સ્થળો, તો કયા કયા? તો ગુજરાતના 5 સ્થળોને તાજેતરમાં વર્લ્ડ ટુરિઝમ મેપમાં સ્થાન પામેલા છે. તો કયા કયા? તો એક તો છે સૌથી મહત્વનું સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે આપણા ગુજરાતના નર્મદા જિલ્લામાં સાધુ બેટમાં બનેલું છે. તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ છે આપણું સ્ટેચ્યુ ઓફ યુનિટી. દુનિયામાં સૌથી ઊંચી પ્રતિમા છે, 182 મીટર ઊંચી. દુનિયામાં અત્યાર સુધીમાં આનાથી ઊંચી કોઈ પણ પ્રતિમા નથી. જેથી આનું સૌંદર્ય જાણવા, આ સરદાર વલ્લભભાઈ પટેલની હિસ્ટ્રી જાણવા માટે દેશ અને દુનિયામાંથી લોકો આવે છે આપણા ગુજરાતમાં. તો આ સૌથી મોટી એક પહેલું સ્થળ. ત્યારબાદ સાસણગીરનું વન, તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, શેર માટે સિંહ માટે સૌથી પ્રખ્યાત છે સાસણગીરનું વન. ત્યારબાદ રાણકી વાવ મિત્રો, તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ છે રાણકી વાવ, પાટણમાં આવેલું છે મિત્રો. તેની ખૂબ જ પ્રખ્યાત છે, ટુરિઝમ માટે સૌથી વધારે લોકો અહીંયા આવે છે. ત્યારબાદ ગાંધીજીનું સાબરમતી આશ્રમ, તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, ગાંધીજીના સમયમાં આ સાબરમતી આશ્રમ હતું અને અત્યારના ટાઈમમાં સાબરમતી આશ્રમ બદલાઈને કેવું થયું છે, રિનોવેશન કરીને. તો આ પ્રકારે જોઈ રહ્યા છો તમે ટીવી સ્ક્રીન ઉપર અત્યારે નવું. ત્યારબાદ સોમનાથનું મંદિર, તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ છે સોમનાથનું મંદિર. તે સૌથી વધારે ભક્તો અહીંયા આવે છે મિત્રો. તો ગુજરાતના 5 સ્થળો, આ નામ જરૂરથી યાદ રાખજો, 5 સ્થળોના વર્ષ દરમિયાન 5 લાખથી પણ વધારે લોકો આ ગુજરાતની મુલાકાતે આવે છે. ખાલી આ 5 સ્થળોને સૌથી વધારે ટુરિઝમ આપણા ગુજરાતમાં જોવા મળે છે મિત્રો. તો આપણી કોમ્પિટિટિવ એક્ઝામ માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવશે, તો કોઈ સેપરેટ પેજમાં જરૂરથી લખી લેજો. ત્યારબાદ મિત્રો સેકન્ડ પ્રશ્ન આવે છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે તાજેતરમાં આપણા માનનીય પ્રધાનમંત્રી મોદીજીને ગ્લોબલ ગોલકીપર એવોર્ડ મળેલો છે. તેની સાથે પણ એક ગુજરાત અથવા તો ઇન્ડિયાના મતલબ ભારતની એક છોકરીને પણ ગોલકીપર એવોર્ડ મળેલો છે. તે પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં મિત્રો પૂછાશે. તો શું છે મિત્રો પ્રશ્ન? તો તાજેતરમાં ગ્લોબલ ગોલકીપર એવોર્ડ કોને મળેલો છે? વાત તો સાચી છે, ગ્લોબલ ગોલકીપર એવોર્ડ મળેલો છે આપણા પ્રધાનમંત્રી મોદીજીને. તેની સાથે એક છોકરીને પણ મળેલો છે. તેનું નામ શું છે? તો પાયલ જાંદગીલ. કોણ મિત્રો? પાયલ જાંદગીને મળેલો છે. તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ છે પાયલ જાંગીર. તેને તાજેતરમાં ગ્લોબલ ગોલકીપર એવોર્ડ મળેલો છે. 17 વર્ષની આ છોકરી છે મિત્રો. રાજસ્થાનના હિંસાલા ગામથી બિલોંગ કરે છે આ પાયલ જાંગીદલ મિત્રો. અને શા માટે આપવામાં આવ્યો છે આ પાયલ જાંગીદને મિત્રો? એનું કારણ છે મિત્રો કે આ છોકરીએ બાળ વિવાહ અને બાળ મંજૂરી માટે ખૂબ જ મોટું અભિયાન કરેલું હતું ભારતમાં. તેને ધ્યાનમાં રાખીને ગ્લોબલ ગોલકીપર એવોર્ડ આપવામાં આવ્યો છે. કોના દ્વારા આ એવોર્ડ આપવામાં આવે છે એ પણ તમે યાદ રાખો. તો બિલ ગેટ્સ મેલિન્ડા ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવે છે મિત્રો આ એવોર્ડ. તો એટલું વસ્તુ મિત્રો તમને આ પ્રશ્નમાંથી તમને ખબર હોવી જોઈએ. અને આજના વિડીયોમાં તમને સૌથી સારામાં સારો પ્રશ્ન કયો લાગ્યો તમારા મને નીચે કોમેન્ટ બોક્સમાં લખીને મને મોકલવા છે, જેથી મને પણ આઈડિયા કે મારા સ્ટુડન્ટ કઈ વસ્તુ પર સૌથી વધારે ફોકસ આપે છે. તો એઝ અ રિક્વેસ્ટ કે તમારો આનો આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ત્યારબાદ મિત્રો આ વિડીયોના પ્રશ્ન હતા કે 2018માં દાદા સાહેબ ફાલ્કે એવોર્ડ કોને મળેલો છે? તો જવાબ છે મિત્રો અમિતાભ બચ્ચનને. ત્યારબાદ સિંગાપુર ગ્રાન્ડ પ્રિક્સ કોને જીતેલી છે 2019માં? તો સેબેસ્ટિયન વેલ્ટલ મિત્રો. ત્યારબાદ ભારતમાં સૌથી નાની ઉંમરે T20 રમવાવાળી કઈ છોકરી બની? તો સૈફાલી વર્મા મિત્રો. ત્યારબાદ 140 વર્ષના ભારતના ઇતિહાસમાં હવે 2021માં શેની મદદથી વસ્તી ગણતરી થશે? તો મોબાઈલ એપ્લિકેશનની મદદથી મિત્રો. તો ઘણા બધા સ્ટુડન્ટે આનો સાચો આન્સર આપેલો છે મિત્રો. તો થેન્ક યુ સો મચ મિત્રો. એને ફીડબેક કરતા રહેજો, જેથી મને પણ વધારે મોટિવેશન મળે. તમારી માટે નોન સ્ટોપ ડેલી બેઝ પર કરંટ અફેર્સના વિડીયોઝ તમારી માટે લાવતો રહો. તમારો કોઈ પણ ડાઉટ્સ હોય, કોઈ પણ સુઝાવ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. 24 કલાકની અંદર રિપ્લાય કરવાની કોશિશ કરી. તમામ પ્રકારની ઇન્ફોર્મેશન મળી જશે મારી ચેનલ પરથી એકદમ ફ્રી. તમારે મને એક પણ રૂપિયા ચૂકવવાની જરૂર રહેશે નહીં. અને આજનો વિડીયોનો ટાર્ગેટ છે ખાલી 1500 લાઇકનો. તો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ અત્યારે જ એક લાઇક બટન પર ક્લિક કરવાનું તમે ભૂલશો નહીં. ત્યારબાદ મિત્રો આજના વિડીયોના પ્રશ્ન છે કે તાજેતરમાં વર્લ્ડ રાઇનો દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો છે? તો ઓપ્શન છે 20 સપ્ટેમ્બર, 21 સપ્ટેમ્બર, 22 સપ્ટેમ્બર અને 23 સપ્ટેમ્બર. ત્યારબાદ મિત્રો ભારતની પ્રથમ મહિલા લેફ્ટનન્ટ કર્નલ કોણ બની છે હમણાં રિસન્ટલી? તેનું નામ તમારે મને જણાવવાનું છે અને કયા રાજ્યથી બિલોંગ કરે છે. ત્યારબાદ તાજેતરમાં પાકિસ્તાનમાં કેટલો તીવ્રતાવાળો ભૂકંપ આવ્યો છે? તો ઓપ્શન છે 5, 6, 6.3 અને 7. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં કઈ યુનિવર્સિટી દ્વારા ટેબ્લેટની મદદથી હવે પરીક્ષા લેવામાં આવશે તેવી જાહેરાત કરી છે? તો તે યુનિવર્સિટીનું નામ જણાવવાનું છે અને કયા જિલ્લામાં આવેલી છે એ પણ તમારે મને જણાવવાનું છે. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં કયો જિલ્લો
આયુષ્માન ભારતમાં પ્રથમ નંબરે રહ્યો છે મિત્રો. તો તે જિલ્લાનું તમારે નામ લખીને મોકલવાનું છે. જો મિત્રો તમે ડેલી બેઝ પર મારા કરંટ અફેર્સના વિડીયોઝ તમે જોતા હશો તો તમે આનો આન્સર સરળતાથી આપી શકશો. તો એઝ અ રિક્વેસ્ટ કે તમારો આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમારો કોઈ પણ ડાઉટ હશે, કોઈ પણ સુઝાવ હશે તો 24 કલાકની અંદર રિપ્લાય કરવાની કોશિશ કરી, તમારો હરેક ડાઉટ્સને ક્લિયર કરવાની કોશિશ કરી, અને તમારો કોઈ પણ વિડીયોઝ બનાવવાની કોઈ આગ્રહ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમારો ટોપિક જરૂરથી લખજો. નેક્સ્ટ વિડીયો ટોપિક પર બનાવવાની કોશિશ કરી. તો આજનો વિડીયો ટાર્ગેટ છે ખાલી 1500 લાઇકનો. તો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ અત્યારે જ એક લાઇક બટન પર ક્લિક કરવાનું તમે ભૂલશો નહીં, અને એક સરસ મજાનું થેન્ક યુ લખીને જરૂરથી મોકલજો. અને મારા નવા દર્શક મિત્રોને જણાવવાનું કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આ સબસ્ક્રાઇબના લાલ બટનને ક્લિક કરો અને બાજુના ઘંટી બટનને દબાવો, જેથી સવારના 5 વાગે કરંટ અફેર્સના વિડીયોઝ તમને તમારા મોબાઈલ ઉપર મળી રહે. તો એક્ઝેક્ટ સવારના 5 વાગે વિડીયોઝ મેળવવા માટે આ બાજુના ઘંટી બટનને દબાવવાનું તમે ભૂલશો નહીં. તમારો કિંમતી સમય આપીને મારો વિડીયો જોવા માટે ધન્યવાદ. હું આશા કરું કે તમારો દિવસ આજનો ખૂબ જ સરસ જાય. તમારી આવનારી એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક એન્ડ થેન્ક્સ ફોર વોચિંગ ધ વિડીયો મિત્રો.